ચલો નમસ્કાર બાળ મિત્રો, આજે આપણે યુનિટ 5 માં એક્ટિવિટી 10 માં અભ્યાસ કરીશું. તો એક્ટિવિટી 10 માં શું આપેલું છે તે જુઓ કે જૂથમાં કાર્ય કરો. પરંતુ અત્યારે તો આપણે જૂથમાં કાર્ય કરી શકીએ એમ નથી. જૂથમાં એટલે શું કે તમે 3 4 5 વિદ્યાર્થીઓ સાથે બેસી અને કામ કરો. આપેલા શબ્દો માટે તમારી આસપાસ જોવા મળતી વસ્તુઓ કે પ્રાણીઓના નામ લખો. તો આપણે એક નક્કી કરીએ કે આપણે ઓછામાં ઓછા કેટલા, તો કે 4 સ્પેલિંગ અથવા તો 3 સ્પેલિંગ લખીશું. તો એના માટે આપણે સ્કેલની મદદથી આપણે પહેલાં તો ખાના કરી લઈએ, જેથી કરી આપણા સ્પેલિંગ અલગ અલગ લખાય અને વ્યવસ્થિત દેખાય. આ રીતે આપણે સૌપ્રથમ ખાના કરી લેશું. સીધે સીધી સ્કેલ હાંકવાની નથી, ખાને ખાનામાં આ રીતે તમારે વ્યવસ્થિત ખાના કરી લેવાના છે. તો પહેલો સ્પેલિંગ તમે એમાં જુઓ તો કલરના નામ છે અને એમાં રેડ કલર છે. તો રેડ કલરનું શું શું હોય? તો રેડ કલરનું સૌ પ્રથમ તો આપણે લખીએ ટોમેટો, TOMATO. એના પછી રેડ કલરનું શું હોય? તો એપલ પણ હોય, APPLE. અને રેડ કલરનો શર્ટ અથવા તો ફ્રોક પણ હોય, એના સિવાય રિબિન પણ હોય છોકરીઓને માથામાં નાખવાની, તો એનો સ્પેલિંગ થશે RIBBON. અથવા તો પેન્સિલ પણ તમે લખી શકો, અહીં પેન્સિલનો સ્પેલિંગ પણ તમે લખી શકો. હવે છે ઓરેન્જ. તો ઓરેન્જ કલરનું શું હોય? તો આપણે એમાં પહેલાં તો શર્ટ લખીએ, SHIRT, શર્ટ પણ હોઈ શકે ઓરેન્જ કલરનો. એના પછી બીજું હું શું હોઈ શકે? તો કે ઓરેન્જ કલરનું ઓરેન્જ પણ હોઈ શકે. ઓરેન્જ એટલે નારંગી, ORANGE. અને એના પછી ઇરેઝર તમે લ્યો દુકાનેથી, તો એ પણ ઓરેન્જ કલરનું હોય છે. એનો સ્પેલિંગ શું થશે? ERASER, ઇરેઝર એટલે છેકરબર. હવે છે યલો. તો યલો કલરનું શું હોય? તો લેમન હોય, લીંબુ હોય યલો કલરનું, LALEMON. એના પછી સનફ્લાવર હોય, જે પણ પીળા કલરનું હોય છે સનફ્લાવર. એના પછી બનાના પણ હોય યલો કલરનું. આ સિવાય પણ તમે આમાં પણ શર્ટ છે, ફ્રોક છે, કે કોઈ પણ પીળા કલરની વસ્તુ તમારી આજુબાજુ હોય તેનો સ્પેલિંગ પણ તમે લખી શકો. હવે છે ગ્રીન. તો ગ્રીન કલરનું શું હોય? તો ઝાડ હોય ગ્રીન કલરનું, ટ્રી. પછી શું હોય? તો કે તમારી પાસે કંપાસ બોક્સ હોય તે પણ ગ્રીન કલરનો હોય, કંપાસ બોક્સ. એના પછી આપણે ગ્રાસ લખીએ, ગ્રાસ એટલે ઘાસ, ગ્રાસ પણ ગ્રીન કલરનું હોય. અહીં તમે ફળનું નામ પણ લખી શકો, જો મરચું હોય એ પણ ગ્રીન કલરનું હોય તો અહીં ચીલી પણ લખી શકો. હવે છે બ્લુ. તો બ્લુ કલરનું શું હોય? તો બ્લુ કલરનું આપણે લખીએ વિન્ડો. બારી પણ બ્લુ કલરની હોય, બારીના કાચ છે તે પણ બ્લુ કલરના હોઈ શકે. પછી પેન હોય તમારી પાસે તે પણ બ્લુ કલરની હોય. અને બીજું શું બ્લુ કલરનું હોય? તો કંપાસ બોક્સ, એ પણ બ્લુ કલરનો હોય. તમારી પાસે ઘણા પાસે એવો કંપાસ બોક્સ હશે તો આમાં પણ તમે લખી શકો. હવે છે બ્રાઉન. બ્રાઉન કલરનું શું હોય? તો પહેલાં તો પાણીનો ઘડો હોય, તો પોટ. પછી શું હોય બ્રાઉન કલરનું? તો બેન્ચ હોય, આપણે બેન્ચ ઉપર, જે બેન્ચ ઉપર બેસીએ છીએ તે પણ બ્રાઉન કલરની હોય. અને એના સિવાય તમારું બેગ, જે સ્કૂલ બેગ હોય તે પણ બ્રાઉન કલરનું હોય છે, અને બ્લેક કલરનું પણ હોય છે. હવે છે બ્લેક. તો બ્લેક કલરનું શું હોય? તો કાગડો, ક્રો. પછી તમારા શૂઝ હોય તે પણ બ્લેક કલરના હોય, અને બ્લેકબોર્ડ છે આપણી સ્કૂલે તે પણ બ્લેક કલરનો હોય.
ब्लेक बोर्ड नो स्पेलिंग बी एल ए सी के बी ओ ए आर डी। હવે છે સાઇઝ, તો સાઇઝમાં શું આવે? નાનું, મોટું, લાંબું, ટૂંકું, પહોળું, આ બધું આવે સાઇઝમાં। સાઇઝ એટલે થાય કદ। તો એમાં છે સ્મોલ, એટલે કે નાનું નાનું શું હોય? તો એક તો નાનું તમારી પાસે ઇરેઝર હોય, પછી સોરી અહીં એસ આવશે, ઇરેઝર હોય, પછી નાની ટાંકણી હોઈ શકે, પિન એટલે ટાંકણી, અને નાનું બીજું શું હોય? તો કે ચોક પણ નાનો હોય છે। હવે છે લાર્જ, લાર્જ એટલે થાય વિશાળ, મોટું। મોટું શું હોય? તો મોટો બ્લેકબોર્ડ હોય, બી ઓ એ આર ડી, બ્લેકબોર્ડ હોય, પછી કબાટ હોય તે પણ મોટો હોય। કબાટને અંગ્રેજીમાં શું કહેશું? તો કપબોર્ડ, બી ઓ એ આર ડી, કપ બોર્ડ એટલે કબાટ થાય, તે પણ મોટો હોય। અને તમારા ઘરનો દરવાજો છે તે પણ મોટો હોય, ડોર। હવે છે બિગ, બિગ એટલે મોટું। શું શું હોય? તો બેન્ચ હોય, પછી બારી હોય, બારી પણ મોટી કહી શકાય, અને આપણી ખુરશી હોય તે પણ મોટી જ હોય, ચેર। હવે શોર્ટ એટલે ઠીંગણું, ટૂંકું। શું શું હોય? તો તમારી પાસે પેન્સિલ હોય, એ પણ ટૂંકી થઈ ગયેલી હોય, નાની એવી પેન્સિલ હોય, પછી બીજું ટૂંકું શું હોય? જો વ્યક્તિ હોય તેને પણ આપણે ઠીંગણું, ટૂંક શોર્ટ એટલે ઠીંગણું પણ આપણે કહી શકીએ। એવી રીતે કોઈ ઝાડ હોય તે પણ નીચો છોડ હોય તેને પણ આપણે શોર્ટ કહી શકીએ, જેમ કે રોઝ પ્લાન્ટ, ગુલાબનો છોડ। એના પછી કોણ નીચું હોય, ધારો કે આપણે ત્યાં કોઈ પણ વ્યક્તિનું નામ લખીએ, તો લખીએ દર્શન, તે પણ ઠીંગણો હોય તો એનું આપણે નામ લખી શકીએ। ઊંચો, પાતળો અને જાડો, આ બધામાં આપણે વ્યક્તિનું નામ લખી શકશું, ચારે ચારમાં આપણે વ્યક્તિનું નામ લખી શકશું। ટોલ એટલે થાય ઊંચું, ઊંચું ઊંચું કોણ છે? તો આપણે એના નામ લખીએ, જેમ કે ધારો કે આપણે નામ લખીએ અંકિતા, પછી આપણે નામ લખીએ દિવ્યા, અને બીજું ઊંચું શું હોય? તો આપણે કોઈ છોડનું, કોઈ વૃક્ષનું નામ લખીએ તો ઊંચું હોય કોકોનટ ટ્રી, સી ઓ સી ઓ એન યુ ટી ટી આર ડબલ ઈ, કોકોનટ ટ્રી એટલે નાળિયેરનું ઝાડ, તે પણ ઊંચું હોય। હવે પાતળું, પાતળુંમાં પણ આપણે વ્યક્તિનું નામ લખી શકીશું, તો એમાં આપણે સૌપ્રથમ લખીએ કે મિત, કોઈ પાતળું હોય એના તમે અહીં તમારી રીતે નામ લખી શકો છો। પછી તમારી ચોપડી કોઈ પણ પાતળી હોય તો એને તમે કહેતા હોય તો ટેક્સ્ટ બુક, તે પણ પાતળી હોય, ગણિતનું નેનું તો ન હોય પરંતુ બીજા વિષયનું તો હોય જ। પછી પટો હોય, તમે જે કમરે પહેરો છો તે પણ પાતળો જ હોય, એટલે લખીએ આપણે બેલ્ટ। હવે ફેટ એટલે જાડું, જાડુંમાં પણ આપણે કોઈ વ્યક્તિના નામ લખી શકીએ, જેમ કે આપણે લખીએ અહીં રામજીભાઈ, કોઈ છોકરાનું નામ પણ તમે અહીં લખી શકો। પછી જાડું બીજું શું હોય? તો બીજું તો કાંઈ પણ નહીં આવે, અહીં તમારે વ્યક્તિઓના નામ જ લખવા પડશે, જેમ કે કેયુર નામ લખી શકો, એના પછી નામ લખી શકો પરી। હવે છે શેપ, શેપ એટલે થાય આકારો, જેમ કે ગોળ, ત્રિકોણ, ચોરસ, લંબચોરસ, અર્ધવર્તુળ, આ બધા આવે શેપમાં, આકારોમાં। પેલું છે એમાં રાઉન્ડ, રાઉન્ડ શું હોય? આપણા ઘડિયાળ ઘરમાં જ હોય ઘડિયાળ, તો ક્લોક, એના પછી સિક્કો હોય ગોળ તો કોઈન, કોઈન એટલે સિક્કો, એના પછી બટન હોય તમારા શર્ટના તો એનો સ્પેલિંગ થાય બી યુ ડબલ ટી ઓ એન, બટન, ક્લોક, કોઈન અને બટન। પછી સ્ક્વેર એટલે કે ચોરસ, ચોરસ શું શું હોય? તો આપણા ઘરની લાદી હોય તે ચોરસ હોય, જેને આપણે ટાઇલ કહીએ, શું કહેવાય? ટાઇલ એટલે લાદી,
एना पछी तमारी पासे नू इरेजर होय ते पण चोरस होय, एना पछी टेबल होय ते पण चोरस होय शके छे। हवे छे रेक्टेंगल एटले लंबचोरस। शुं शुं होय तो लंबचोरस? पहला तो ब्लेक बोर्ड, पछी लंबचोरस तमारी बुक होय ये पण लंबचोरस ज होय, अने तमारी पासेनो जे कंपास बॉक्स छे ते पण लंबचोरस होय। हवे ट्रायंगल त्रिकोण शुं शुं होय तो ध्वजा होय ए त्रिकोणाकार होय, फ्लेग એટલે ધજા। પછી તીર હોય એ પણ ત્રિકોણ હોય તો એને કહેવાય અંગ્રેજીમાં એરો, એ ડબલ આર ઓ ડબલ્યુ। અને બીજું શું હોય તો કે આઈસ્ક્રીમનો કોન હોય તે પણ ત્રિકોણાકાર હોય, આઈસ્ક્રીમ કોન। તો બાળમિત્રો આજે આપણે આ એક્ટિવિટી 10 છે તેના જે સ્પેલિંગ લખ્યા છે એ તમારે આ આખા કુપેજ તમારા હોમવર્કમાં લખવાનું છે। અને આના સિવાય જો તમને વધારે એના વિશે સ્પેલિંગ આવડતા હોય તો સાઈડમાં ખાનું કરી અને ચોથા ક્રમમાં તમારે એ સ્પેલિંગ લખી નાખવાનો છે। એ સિવાય કોઈ બીજા આવડતા હોય તો તમે વધારે પણ લખી શકો છો। આજના લેસનમાં તમારે આ એક્ટિવિટી 10 તમારે હોમવર્ક બુકમાં અને પાઠ્યપુસ્તકમાં બંનેમાં કરવાની રહેશે।